મારા ત્રણ લોકના નાથ આહુડા લોહી નાખ અને આદેશ કર અને જો ત્રણ ઘડીની માલિક અમારી જનેતા સીતાજીની જો ગોત કરીને ન આવું ને તો કેસરી નંદન અજનીનો છાયો ન કહેવાય. રામના જેને કામ કર્યા, ભગવાનના જેને કામ કર્યા, લંકાના રણ મેદાનની માલિબા મેઘનાથના બાણથી જેદી લક્ષ્મણ મૂર્છિત થયા, કોઈએ કીધું કે આ લક્ષ્મણને બચાવવાનો કઈ ઉપાય કે આ સંજીવની બુટી છે ઈ જો કોઈ લાવે અને દી ઉઈગા પેલા તો એ સંજીવની બુટીનો રસ લક્ષ્મણના મુખમાં જાય તો બેઠો થાય, પણ કે ઈ તો હાથ જોજન દરિયો ટપીને જવું પડે. હાથ જોજન ભાઈ હવે દી ઉગે ત્યાં તો ઈ દરિયો ટપીને આવે કોણ? આખી વાનર સેના નથી, એમાં એકા બીજા હામું જોવા મળ્યા. હનુમાનજી છાનામાં બેઠા હતા, એને કઈ ખબર નથી. અંગતે કીધું, અંગત કીએ દરિયો ટપુ પણ મારેથી પાછું નો પોગાયો. એક છલાંગ ભેગો વિયો તો જાવ, પણ મારા નાથ મારેથી પાછું નો પોગાય. અંગત કીએ દરિયો ટપુ પણ મારેથી પાછું નો પોગાય. ઓ જાબુ મન કે મત પણું આયુ યા ગઢી રે કઈરો નો જા. ગઠ્યા થઈ ગયા. નકર આ બેઠા હોય ને અમે છોકરા ગાઈએ કે સમયને માન છે. અંગત કીએ દરિયો ટપુ મારેથી પાછું નો પોગાય. ઓ જાબુ મન કે વ્રત પણું આયુ યા ગઢી રે કઈરો નો જાય. પછી હવે બજરંગ થાને બેઠો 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 એ બેઠો ઓ કૃષ્ણ તારા સમુદ્રના પાણીના રોડે રે સયાજી મારી આંબા બાપાની ભક્તિની દેવી મારી આટારી ધાવડી. મારે આખી રાતમાં 5 જ ભૂવા જોઈએ. 5 ભૂવા હોય ને 5 વાગી જાય, પણ ભૂવા જાજા હોય એટલે આપણે કોઈ વાતનો દોર ન લઈએ. ધર્મ શું છે, કમાઈ શું છે, બંદી શું છે? ભલામણા રામજીભાઈ ધર્મ હાટું ભૂવાવે કેવા બલિદાન દીધા છે. ઓલા સુરભજ રાજા ઘોણે કાયાના જેને અલિયા હોમ દીધા. આપણે કોઈ ઘેટા બકરા નાન એના દઈને ઓલાએ તો પોતાના શરીરના બલિદાન દીધા. એટલું નહીં, એ દેવી હાટું એ હાથ ખોટના દીકરા વેસી નાખ્યા એવા ઇતિહાસ છે. અમારા દેવી ગુજક સમાજમાં સાયલાનો ઇતિહાસ છે, જેને આપણે ભગા અણદાની મેરડી કહી છે ને. ભગા દાદાથી ચોથી પેઢીએ ઉકો દાદો થઈ ગયો, ઉકલો કરસનીયો. દેવી હાટું થઈ 7 રૂપિયામાં વેલકો વેસી રહી. પણ એવો ને એવો ઇતિહાસ પેથિયા મારી ધાવડી ને જમાડવા. પસેડી એટલે આ લુગડું જ કહેવાય ને, અન્નનું ઓઢણ કહેવાય. ધાવડી ને જમાડવા હાટું એ અંગના લુગડા વેસી એના નામ રીએ આપણા નામ રહીશી નહીં.
ધર્મ હાટુ શેઠ સગાડસા સંગાર વતીએ દીકરો ખાલી ખવડાવી દીધો પોતાનો આ ઇતિહાસની વાતો છે નગરું રી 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 બાપની દેવી નોની દેવી નગરું ઈ નથી કઈ સમજવા જેવું છે ઇતિહાસ ખૂટે ઇતિહાસ નો ખૂટે ઇતિહાસ ખૂટે નો ખૂટે પણ આપણે એનો વિચાર નથી કરતા પરવીન ભુવા હાથ કોટનો દીકરો ખાંડીને ખવડાવી દીધો હોય છે એ મારા માતાજીની દયા છે એવું નથી કે હું આજ ગાઉં છું પણ આ મારો શોખ છે માતાજીનો રાગ કરવો માંડવા કરવો એ મારો શોખ છે બાકી હું બધું ગાઉં પણ હમણાં માતાજીની દયા માવતરનો આશીર્વાદ મેળવીના આશીર્વાદથી ગઈ 27 તારીખે મેં સ્ટુડિયોમાં પણ રેકોર્ડિંગ કર્યું છે સ્ટુડિયોમાં રાજકોટ હા અને અમદાવાદ જવાનો છે રેકોર્ડિંગના સ્ટુડિયોમાં બે રેકોર્ડિંગ તો કરેલા છે વધીને અઠવાડિયામાં આવી જાય સ્ટુડિયોમાં પણ એ દયા માતાજીની છે આ તમારા જેવાનું આમ જો કોક દીક આશીર્વાદ મળ્યો હોય ને ગવૈયા માથે અમારે બાપા કી અહીંયા ભલે ગણિયા પરિવારે લાખો રૂપિયાનો ખર્ચો કર્યો દેવશીલા લાખો રૂપિયાનો ખર્ચો કર્યો પણ અહીંયા ભૂવો ધૂણમાં બેહે ને પેલા હાંધા ખોટા ન હોય કોક માં એક ક્ષણિક વાર આવતું હોય એ ભુવાની પેલી દ્રષ્ટિ કેના માથે પડે હે દેવશીલા એની પેલી નજર અમારા માથે પડે ભલે વસ્તી કદાચ લાખો રૂપિયા વાપરે પણ પેલી નજર તો આમ જોઈ ના એના જે ગુણગાન ગાતો હોય ને એના હામી હોય એવા કોઈ ભુવાના આશીર્વાદથી આ હતું થાય છે બેટા કદાચ મારી આબા બાપાની ભજેલી મારી આટાની ધાવડી અને જાંબુડિયાની જગ્યા માથે જો નેજો નમવા દઉં ને એ નથી મને આટાની ધાવડી હોય પાકી જાય ખમા દીએ માં આવે તો ખમા આપણે લેવાય જોઈ ને એના હામે ભેઈ જોઈ એના હામે સુરતા હોય ને તો ખમા મળે બાકી તો તન મારું તારામાં મન મારું ઓટે કલેજાની કોઈનું કે ખાટલાની છે એવું ન હાલે જેને ધર્મ હામો સુર હોય અને ભલા મણા ડાકલા નહીં પણ ખાલી અંતરથી હાથ કરો અને જો ધડબલામાંથી ખમકારો ન કરે ને તેથી મને આમલાની ધાવડી ન હોય પણ મળે જેથી શબ્દો ના પારખું તેથી એ ભક્તિ માં ભાવ સવા બાપા કી હસાઈ આયલા ગયા મરી મારી રાતની ભોમના ટેકાની દેવી મારી માં ચામો હા બેટા કોઈ નાભીનો નિહાકો નાખે અને જો આવીનો ભીનો રહું ને તેથી મને સાવનની મને ખોઈ લાગી જાય ભાઈ હાથ કરે મને ચામુંડને અને બેટાઈ અંતરથી હાથ કરે અને નાભીથી નીકળેલો શ્વાસા હૃદયમાં આવી ફેરાય અને મુખ્યથી કદાચ હાથ ઘડાઈ પોટમાં પડે એ એના પેલા જો આવીને ઊભી ન રહું ને તેથી મને કળની જેવી મને ચામુંડને ખોટ લાગી જાય મરી ઉગતાના જલાલી દેવી મારી મેલડી
ખાલી ત્રણ જ નામ લેવાના, મેલડી. હા, નવગણકુમાં ત્રણ અક્ષર બોલો પણ હાસી રીતે હો. અને કદાચ હજારો ગવની વાટે પડ્યા હોય જો આવીને ઊભી નો રહે ને એ તેની તો એના વડવાની ભજેલી મારી મેલડી ખોટી પડે હો. યુદ્ધ કરવામાં ગોતું પડ્યું પછી ભુવાન વિનાનું ભાંગે નહીં. ગરવામાં જેથી ગોતું પડ્યું ભુવા વિનાનું ભાંગે નહીં. એ તેડાવો તેડાવો મેંદા ઢોકરાના ના ઘુઘસિયાને. અરે એ તો ગોતા કાઢે કવાઠના એને જો ખોડિયાલ આવે ને તો આ કરવાનું ગોતું નીકળે હો. આમળે આમળે જેમ લૂણ વણું ભા પાણી પાણી વણું ભા લૂણ લાગી જવી જોઈએ, એક થઈ જવું જોઈએ. તે પાણીમાંથી મીઠું થઈ જાય, મીઠામાંથી પાણી થઈ જાય. એના માટે તો બહુ મહેનત કરવી પડે, એમને ન થાય. પણ મારી સિધાડિયાના કડવા આગલાની દેવી મારી માળિયાના માયના મુંડા મારા બાપ હોતી રંગી ગવૈયા વહી ગયા મારે મગન કાના હમીર લાલા આ ધ્રોજિયા. ત્યાર પછી થોડોક શીલો રાખ્યો તો મારે સીધાભાઈ આ હંધાઈ જાડવા આ ઈ રાગ કરે. કહેતા રમતી આવે માડી રમતી આવે ત્યાં ભગવાન આવી પણ કોક એવા માઠુડા સમજે છે ને ભાઈ આદાય દેશી રાગ હતા આપણા કઈ દી આવ્યા. ઓ મારી મોંઘાલી મારી મોંઘાલી મનાવું મારા ઘડી દો ઘડી ના મજમા. પરવીણી ભુવો એની વસ્તી આ પટિયા ઉગાભાઈ અમારા રામજીભાઈ અમારા બાપાનો પરિવાર કેદી ના રાહ જોઈ બેઠા હતા. કેદી મારી નાઈટ આવે, કેદી પંખીડા આવે. અત્યારે એને વિચાર કયો થાય છે ખબર? દેવસીભાઈ મારી દેવીએ પંખીડા તો ઉતાર્યા. આ પંખીડાની માયા નથી મેલાતી. હમણાં દી ઉગી જાહે પંખીડા એના મારે અને ભાવ છે માણાને આનંદ આવતો હોય દેવી નો આવતો હોય. આજ મારા પંખીડા ઉતરા છે, મારી નાચની દેવીઓ આવી છે ને એને હરખના હિલો રાય આવે, એને હરખના એ હિલો રાય આવે. તારી ખબરું લેવા મેં નાચની દેવીઓ આવી છે, તારી કરની દેવી તો આવી છે. અમે નાચની દેવી આમ તો તારી ઝૂંપડી આવી છે, તારી ખબરું લેવા આવી છે. અને બેટા જા ગણૈયાનો મુઠ્ઠી કણકો
મારી સાઉન્ડ મારી સિંદૂરીને ખવડાવી અને બેટા અમારી નાયત આવી છે ને સપાતા કદાચ છે કણુકો મારી બહીને ખવડાવી હકે લગાડી અને બેટા જો એમાં નાયતની દીવી જો મેં સહી નો કરતી જાય ને મને ઓથી લાગી દીવીને મને ખોટ લાગે અરે જોઈ મારી નાયતનો બોલો મનાજો તોડ દીવી સીધાલિયાની દીવી સૌ કટ મોરાની દીવી સૌ માં પોથીની દીવી સૌ અને સાઉન્ડ સિંદુરીના માંડવે બેટા જો છોકરી ઝોલો લઈને ઊભી રહું ને ત્યાં તેની મને હોતી નથી દીવીને મને ખોજ લાગે હો મરી પેઠિયાની તારી થાળી બેટા રખલા વાણીએ ધુમાનો ઘા કર્યો કોઈ ખોબાયામાં તાવડીના નિવત હતા ધૂળમાં ઢોરાઈ ગયા એથી આંખમાં આહુડા પડ્યા શું કરવું તેથી શું કે આઈશું ભાઈ રાખલી રાવુ ગરીબની ફરિયાદ મરીના કેને કેવી પણ એ રોતો રોતો રાતના ખડાની ધારે આવ્યો પોતાની ઘરની નારી પૂનડી તેથી હામું જોવે આંખો લાલ થઈ ગઈ છે આહુડા પડે છે અડી કાઢીને હામી જઈને ઉભી ક્યાં પેથા તારી આંખમાં આહુડું કેવું છે પૂનડી રખલા વાણીએ મારા માથે ધુંબાનો ઘા કરી લીધો મને ધુંબો માર્યો ને એનો મને ધોખો નથી પણ મને ઓરતો તો ઈ છે હવા રૂપિયામાં પસેડી વેચી મારી દાવડીના નિવટ લઈ આવ્યો તો ને ઈ મારી દાવડીના નિવટ ધૂળમાં ઢોરાઈ ગયા મારી દાવડીના નિવત ધૂળમાં ઢોરાઈ ગયા કેને કી અને પૂર્ણી કાસળો વાળી ઝૂંપડું હતું ઝૂંપડાની માલીબાઈ વાહણો વાહણાના ટેકે મારી દાવડીનો કંડિયો ટીગાડેલો કંડિયો સોયડો રાતડા ખડાની ધારમાંથી મેળ્યો કંડિયા માથે આમ ટકોર મારવા માંડી ટકોર શું કામ તેથી કે પૂરડી આમ કેમ કરે છે તેથી હું જોઉં છું આ કંડિયામાં ધાવડી છે કે હુઈ ગઈ આમાં ધાવડી જાગે છે પછી હુઈ ગઈ એક ટકોરો બીજો ટકોરો જ્યાં ત્રીજી ઠણક મારી ને લોટાના દાંતની કજડાની બોલાવી દેવા દે મારી કુંડી મને નાગડી દે મને કપોરા માય આ ભાગલ કડિયો મનવાનો મને ભાગલ કડિયો મનવાનો જેના કોડની માલીબાઈ ખેતર પર દાદા પૂજાતા હોય અને બેટા મારું સીધાની આકોડ કદા ઘાત કરે અને જો હવા હાથનો ભૂજીયો નાક બની જો આવીને બોનો રમને કારણ કે અમારે પંચારા કુરમાં પણ ખેતર બહાર પૂજાય છે મારી વસ્તી હાથ બની જો આવીને બોનો રહું તો મને ખેતર બહારમાં Thank you.
બેટા કદાચ મારી મેરડી માથે તે ભરોહો રાખ્યો છે આવો ને આવો ભરોહો રાખીને આયલો આવ બેટા અને કદાચ છે જો 100 ઘડી તારી માયા બેની જો વેગરી જાવ ને એ તેથી મારી મેરડીના નામનો સાડીઓ બાંધી જાય એ મારી રાતની મુડી મારી રાતની એ મંદિરની વાત નથી મારા મનના મંદિરની તું મૂર્તિ મારી મેલડી મારી ખોડિયાલ રાતન જાજા ખમકારા જાજા ખમકાર વાલાની દીદી મારી મકવાણાની મેરડી તો મેરડી છે કર્મા મેરડી બેઠી હોય પણ મારી મકવાણાની મેરડી હામો તાર રાખ અને બેટા જો તારો તાર કુકવા દઉં ને એ તને પણ વાલા મકવાણાની પણ મેરડી મને ખોજ પડી જાય મરી દરિયાના લોઢની દેવી મરી સિધુડિયા બેઠી એ મરી દરિયાના લોઢની રમનાવી મરી ઉપર જ્યાં મારી ઉપર હારિયાની સિધુડીનો થાપો હોય અને બેટા કદાચ એમ જો પંકુનો લેખ ન લખી દઉં ને એટલે મને ઉપર હારિયાની મને સિધુડીનો ખોજ પડી જાય
કરના દીવા તન મના મરી સિંહોર ના વગા ધામની દેવી એનું નામ સિંહ મોય છે પલંગ થી પસાડી ભીતર આડના તેરા ભૂકા એ ભૂકા ભૂકા પછી જમી ગઈ તું બાકરના ભૂકા એ દીદી જગત વજીતા બા કદાચ મારી જીજવાડીના કરની માલી પર મારી સિંહોરી જેવો ધણી બેઠો હોય અને મારી વસ્તી સામે કોઈ હેરો માંડે અને બેટા જો સિંહણ બની જો ભરખી નો લવને એ તેની મને જીજવાડી એની મને સિંહોરી મને ખોટ લાગી જાય ભાઈ મારી હવા કોર દીલા એ હુંબાની રમણાની નનારી બાળકી જિલ્લા હરજલી અમારી આનો વધ ગયો નનામી બાળકી હતી